કાઢી કેટલા દાડ થઈ ગયા? 8 દાડ થઈ ગયા ને પછી વળી ગયો. એનું પરમેનન્ટ જોબ લાગે છે. કેટલો કચરો કરજો જો. આટલા બધા કાઢ્યા હતા. 2-3 દિવસ અઠવાડિયું જેવું થઈ ગયું ને આપણે. એ બધા ઊંધા છે બધા નહીં ચોટતું એ લોકોને કોઈ ગયા ચોટી ગયું આમાં મારા કઈ ગયું ટીપું છે ને એક આ હા અને એક પેલી બાજુ વાળું કાપું નાનું તો ચાલશે ચાલશે.